ગુડ મોર્નિંગ. આજે આપણે માર્કેટિંગ રિસર્ચની અંદર નેક્સ્ટ ટોપિકથી ચર્ચા કરીએ છીએ. ટોપિક છે આપણી પાસે જે ક્વેશ્ચન કન્ટિન્યુમાં આપણી પાસે હતો એમાં છે ડિપેન્ડેબિલિટી એટલે કે રિલાયબિલિટી. એની પર કેટલું આધારિત રહી શકાય, કેટલો વિશ્વસનીય માહિતી હોઈ શકે. The dependability of the data may be obtained by examining the expertise, creditability, reputation, trustworthiness of the sources. And this information can be obtained by checking with the others who have used this information provided by the sources. એટલે કે એક્સપર્ટાઇઝ વ્યક્તિ કે જેને ક્રેડિટ આપી શકાય, રેપ્યુટેશન અને ટ્રસ્ટવર્ધીનેસ તપાસી શકાય એ બાબતો પર ઉલ્લેખ કરેલો છે. ઇન્ફોર્મેશન કેન બી ઓબ્ટેન વિથ અધર્સ હુ હેવ યુઝ ધીસ ઇન્ફોર્મેશન પ્રોવાઇડ બાય સોર્સિસ એટલે જેના દ્વારા આપણને માહિતી પ્રાપ્ત થઈ છે. It also patient that relevant to examine whether the secondary data come from original source or acquired source. એ ઓરિજિનલ સોર્સમાંથી આપણને માહિતી મળી છે કે કોઈ અન્ય પ્રાપ્ત સ્ત્રોતોમાંથી મળી છે. So the census of the population, એક ઉદાહરણ આપ્યું છે, that is the census of population is an original source, whereas the statistical abstract of the United States is an acquired source. બરાબર છે. તો યુનાઇટેડ સ્ટેટ દ્વારા જે માહિતી એકત્રિત કરવામાં આવી છે એક્વાયર્ડ સોર્સ તરીકે કન્સિડર કરવામાં આવે છે. So, as the general rule, the secondary data should be secured from the original rather than acquired sources. Acquired source કરતા જે આપણી પાસે ઓરિજિનલ સોર્સ હોય ત્યાંથી આપણને જે માહિતી મળે એ કદાચ વધારે યોગ્ય છે. And there are the two reasons, એના માટે બે કારણ જવાબદાર છે. First, an original source is the one of the one than the specific that the data details for the data collection methodology. એટલે કે જે ડેટા કલેક્શન માટે ચોક્કસ મેથોડોલોજી એટલે પદ્ધતિનો ઉપયોગ કરેલો હોય. અને સેકન્ડ, an original source is likely to be more accurate and complete than the secondary data. Secondary data કરતા વધારે પૂર્ણ અને કેવા હોઈ શકે છે, એક્યુરેટ એટલે કે ચોક્કસ હોઈ શકે છે. ક્વેશ્ચન છે આપણી પાસે, the defined questionnaire પ્રશ્નોત્તરી કેવી હોય and explain the objectives and process of the qualification questionnaire design. કેવી રીતે ક્વેશ્ચનરી ડિઝાઇન તૈયાર કરવી જોઈએ એની પ્રક્રિયા શું છે. The questionnaire is a structured techniques for the data collection. આંકડાકીય માહિતી એકત્રિત કરવા માટેની એક પદ્ધતિ છે. અને that the constraint of the series of the questions consist એની અંદર કઈ વસ્તુ આવે છે તો કે એની અંદર ઘણા બધા પ્રશ્નો ગોઠવેલા હોય છે. A questionnaire is called the schedule, interview form, or the measuring instrument. Is a formalized set of the questionnaires are obtaining information from respondents. રિસ્પોન્ડન્સ પાસે માહિતી મેળવવા માટે એક ઇન્ટરવ્યુ ફોર્મ સ્વરૂપમાં હોઈ શકે છે, એક શેડ્યુલ સ્વરૂપમાં હોઈ શકે છે, અથવા એક મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે માપણીનું યંત્ર તરીકે પણ હોઈ શકે છે. ફોર્મલાઇઝ સેટ ઓફ ક્વેશ્ચન્સ એમાં યોગ્ય રીતે પ્રશ્નો ગોઠવેલા હોય છે એન્ડ ઓબ્ટેન ઇન્ફોર્મેશન ફ્રોમ રિસ્પોન્ડન્ટ્સ અને રિસ્પોન્ડન્ટ્સ પાસેથી માહિતી મેળવવાની હોય છે. એની અંદર લખેલું છે કે ફિલ્ડ વર્ક પ્રોસિજર. તો ફિલ્ડ વર્કમાં કઈ રીતે કામ થાય છે તો સચ એઝ એન ઇન્સ્ટ્રક્શન્સ ફોર ધ સિલેક્ટિંગ એન્ડ એપ્રોચિંગ ધ ક્વેશ્ચનરીઝ રિસ્પોન્ડન્ટ્સ. જે પ્રશ્નોત્તરી રિસ્પોન્ડન્ટ્સને કરવામાં આવે અને એપ્રોચ કરવા માટે એટલે મેળવવા માટે અને ઇન્સ્ટ્રક્શન્સ ફોર ધ સિલેક્ટિંગ એની પસંદગી કરવા માટેનો ઉપયોગ થાય છે. સમ રિવોર્ડ ગિફ્ટ ઓર ધ પેમેન્ટ ઓફર ટુ ધ રિસ્પોન્ડન્ટ્સ. કોઈ પણ વ્યક્તિ પાસેથી માહિતી લઈએ તો બદલામાં એને કોઈ પેમેન્ટ અથવા તો કોઈ રિવોર્ડ આપવામાં આવે છે. Communication aids such as the maps, pictures, advertisement, and the products as the personal interview are the return envelopes in the mail survey. એટલે કે જો પર્સનલ આપણે પિક્ચર્સ, એડવર્ટાઇઝમેન્ટ કે પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી શકાય, મેપનો ઉપયોગ કરી શકાય જ્યારે તમે પર્સનલ ઇન્ટરવ્યુમાં હો ત્યારે, અથવા તો તમે જ્યારે મેઇલમાં મોકલતા હો તો એમાં રિટર્ન એન્વેલપ મોકલવું જોઈએ. ક્વેશ્ચનરીઝ ડિઝાઇન પ્રોસેસ, કેવી રીતે ક્વેશ્ચનરી ડિઝાઇન થાય છે. The great weaknesses of the questionnaire design is to lack of theory. એમાં સિદ્ધાંતકતાની ખામી છે. Because there is a no specific principles, questionnaire design is a skill acquired through the experience. એના માટે કોઈ ચોક્કસ સિદ્ધાંતો નથી, બરાબર, પ્રશ્નોત્તરી તૈયાર કરવા માટે. પરંતુ ક્વેશ્ચનર્સ ડિઝાઇન ઇઝ અ સ્કિલ, એક આવડત છે અને એક્વાયર્ડ થ્રુ ધ એક્સપિરિયન્સ અને એ આપણને અનુભવથી પ્રાપ્ત થાય છે. ઇટ ઇન્ક્લુડ ધ ફોલોઈંગ સ્ટેપ્સ. એમાં નીચેના તમને તબક્કા આપેલા છે. એક છે સ્પેસિફિક ઓફ ધ ઇન્ફોર્મેશન નીડેડ, જે ચોક્કસ માહિતી જોઈતી હોય. સ્પેસિફાય ધ ટાઈપ ઓફ ઇન્ટરવ્યુ મેથડ, કઈ ઇન્ટરવ્યુ મેથડ છે એ નક્કી કરવામાં આવે. ડિટરમાઇન ધ કન્ટેન્ટ ઓફ ધ ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન્સ, વ્યક્તિગત પ્રશ્નોનો ઉમેરો કરવામાં આવે. ઓવરકમ ધ રિસ્પોન્ડન્ટ્સ ઇનએબિલિટી, આપણે એની જે અક્ષમતા જે છે, રિસ્પોન્ડન્ટ્સની જે અક્ષમતા જે છે એમાંથી બહાર આવવું. અનવિલિંગનેસ ટુ આન્સર, કેટલીક વખતે પ્રશ્નનો જવાબ આપવા તૈયાર નથી હોતા. ડિસાઇડ ઓન ધ ક્વેશ્ચન સ્ટ્રક્ચર, માળખું તૈયાર કરવું. ડિટરમાઇન ધ ક્વેશ્ચન વર્ડિંગ, એના શબ્દો નક્કી કરવા.
Arrange the questions in a proper order. યોગ્ય ક્રમમાં પ્રશ્નો ગોઠવવા. Identify the form and layout એનો વિન્યાસ એટલે કે ગોઠવણ કરવી. Response reproduce the questionnaire. જરૂર લાગે તેમાં સુધારા વધારા કરવા. And pre-test of the questionnaire પહેલેથી એટલે તપાસ. તો ઓબ્જેક્ટિવ્સ આપેલા છે. તો એની ક્વેશ્ચનરીઝ હેઝ અ થ્રી સ્પેસિફિક ઓબ્જેક્ટિવ. કોઈ પણ પ્રશ્નોત્તરી તૈયાર થાય તો એના મુખ્યત્વે ત્રણ ઉદ્દેશ હોય. પહેલો ઉદ્દેશ આપેલો છે, ઇટ મસ્ટ બી ટ્રાન્સલેટ ધ ઇન્ફોર્મેશન નીડેડ ઇન્ટુ ધ સેટ ઓફ સ્પેસિફિક ક્વેશ્ચન્સ દેટ ધ રિસ્પોન્ડન્ટ્સ કેન એન્ડ વિલ આન્સર. એટલે એવો પ્રશ્ન જે હોય એવી રીતે યોગ્ય ભાષામાં એને ટ્રાન્સલેટ કરવાના અને જે માહિતી જે જરૂર હોય એને ચોક્કસ પ્રશ્ન પૂછવાના દેટ ધ રિસ્પોન્ડન્ટ્સ કેન એન્ડ વિલ આન્સર કે આપી શકે અને જવાબ આપે. Developing the questionnaires that the respondents can answer is difficult. Developing questions that the respondents can answer is difficult. એટલે કેટલીક વખત પ્રશ્નો એવા હોય છે કે જે અઘરા હોય છે એના માટે જવાબ આપવા માટે. Two similar questions may yield a different information. એક સરખા પ્રશ્નો એવા હોય કે જેના એક જ જવાબ આવતા હોય. And hence this objective is challenge. અને આ પ્રકારનો હેતુ એ ચેલેન્જિંગ છે. The questionnaires must be uplift, that is motivate and encourage the respondents to become involved in the interview. ઇન્ટરવ્યુમાં ઇન્વોલ્વ થઈ શકે એના માટે એને મોટિવેટ કરવા જોઈએ, એન્કરેજ પ્રોત્સાહન આપવું જોઈએ, અપલિફ્ટ આગળ ધકેલવા જોઈએ. And incomplete interviews have the limited usefulness and the researchers should be minimize the respondents fatigue, boredom and incompleteness and the non-response. કેટલીક વખત ઇનકમ્પ્લીટ અધૂરું ઇન્ટરવ્યુ રહી ગયું હોય તો એ આપણા માટે બહુ મર્યાદિત ઉપયોગી બને છે. એન્ડ ધ રિસર્ચર શુડ બી મિનિમાઇઝ. ધ રિસર્ચર એ બહુ લઘુત્તમ બને એ વસ્તુ ન બનવી જોઈએ કે રિસ્પોન્ડન્સ તો થાક હોય, બોર થઈ જાય, કામ એટલે કે કંટાળી જાય, ઇનકમ્પ્લીટનેસ અધૂરી માહિતી આપે અથવા નોન રિસ્પોન્સ અથવા જવાબ ન આપે. A well-designed questionnaires can motivate the respondents and increase the response rate. જો વેલ ડિઝાઇન ક્વેશ્ચનરી હોય એટલે પ્રશ્નો બરાબર ગોઠવેલા હોય તો એ લોકો મોટિવેટ થાય છે અને રિસ્પોન્ડન્સ આપણને રિસ્પોન્સ રેટ સારો આપે છે. ધ ક્વેશ્ચનરી શુડ બી મિનિમાઇઝ રિસ્પોન્સ એરર. એમાં ખામી નહિવત હોવી જોઈએ. એન્ડ મિનિમાઇઝિંગ ધ એરર ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટિવ ઓફ ધ ક્વેશ્ચનરી ડિઝાઇન. અને બીજી મહત્વનો હેતુ એનો છે કે ક્વેશ્ચનરી કેવી હોવી જોઈએ નો હેતુ જે છે એ ઓછામાં ઓછી ભૂલો હોય. Then specific the information needed. જે ચોક્કસ માહિતીની જરૂર છે એ ઇન્ફોર્મેશન નીડેડ આપણે અહીંયા આગળ ચોક્કસ માહિતી લઈશું. The first step of the questionnaire design is to specific information needed. This is also the first step of the research design process. એ research design processનો એક પહેલો તબક્કો પણ છે. It is helpful the hypothesis and information needed જે માહિતીની જરૂર હોય એનું hypothesis તૈયાર થાય છે. Ensure that the information address all the components of the problems. જે માહિતી આપણે માંગી રહ્યા છે એમાં પ્રોબ્લેમને લગતા બધા જ બાબતોનો સમાવેશ થઈ જાય. The researchers should be prepared the set of the dummy tables. એક dummy tables પણ તૈયાર કરવામાં આવે. Dummy tables is a blank table used for catalog the data. Catalog data માટે તમે એના ખાલી ખાના રહેવા દીધા હોય, dummy tables તૈયાર કરેલા હોય. And it describes how the analysis will be structured. અને એનાથી આપણે શું કરીશું, કેવી રીતે ગોઠવી શકાય એ પ્રમાણે એને દર્શાવવામાં આવે છે. Once the data have been collected, એક વખત માહિતી લીધા પછી. It is also important to have the clear idea of the target population. આનાથી આપણને એ પણ ખબર પડે છે, it also important એ પણ મહત્વનું છે કે આપણું ટાર્ગેટ પોપ્યુલેશન વિશે સ્પષ્ટ વિચાર આપણા મગજમાં હોવો જોઈએ. The characteristics of the respondents group have the great influence on the questionnaires design. Questionnaires design પર એની બહુ અસર થતી હોય છે. ગ્રેટ ઇન્ફ્લુઅન્સ રિસ્પોન્ડન્ટ્સનો એટલે કે જે રિસ્પોન્ડ આપનાર વ્યક્તિઓ છે એની બહુ મોટી અસર પ્રશ્નોત્તરી કેવી રીતે ગોઠવી છે એની પર બી હોય છે. The questions that are appropriate for the college students may not be appropriate for housewife. કદાચ પ્રશ્નો તમે કોલેજ સ્ટુડન્ટ્સ માટે જે ગોઠવેલા હોય તો એ ક્રમ કદાચ હાઉસવાઇફ માટે યોગ્ય ના પણ હોઈ શકે. ટાઈપ ઓફ ધ ઇન્ટરવ્યુઇંગ મેથડ એટલે જે ઇન્ટરવ્યુ લેવાના છે તો એની અલગ અલગ પદ્ધતિ હોઈ શકે. In person interview, the respondents interact face to face. આમને સામને બેસીને વાત કરે છે with the interviewer સાથે, and thus the lengthy, complex and the varied questions can be asked. તો તમે તે વખતે લાંબા પ્રશ્નો, જટિલ પ્રશ્નો પૂછી શકો છો અને વિવિધતાવાળા પ્રશ્નો પૂછી શકો છો. In telephonic interview, the respondents do not see the questionnaire. એ પ્રશ્નોત્તરી જોઈ નથી શકતા. This limit the type of the questionnaire, type of questions that can be asked in short and simple ones.
બરાબર છે. તો તમે આવા સંજોગોની અંદર મર્યાદિત પ્રશ્નો પૂછી શકો છો. અને બીજી વસ્તુ, કેન બી આસ્ક ઇન શોર્ટ એન્ડ સિમ્પલ. તમે પ્રશ્નો ટૂંકા અને સરળ ભાષામાં પૂછી શકો છો. મેઇલ ક્વેશ્ચનરીઝ આર ધ સેલ્ફ એડમિનિસ્ટ્રેટેડ. બરાબર છે, એ સેલ્ફ એડમિનિસ્ટ્રેટેડ ક્વેશ્ચન્સ હોય છે, સ્વયં ગોઠવાયેલા હોય છે. સો ધ ક્વેશ્ચન મસ્ટ બી સિમ્પલ એન્ડ ડિટેલ ઇન્સ્ટ્રક્શન્સ મસ્ટ બી પ્રોવાઇડેડ. તો એ સરળ પ્રશ્નો હોવા જોઈએ અને એમાં સંપૂર્ણ વિગતવાર ઉલ્લેખ કરેલી હોવી જોઈએ. ઇન કોમ્પ્યુટર આસિસ્ટન્ટ ઇન્ટરવ્યુઇંગ, જ્યારે કોમ્પ્યુટર દ્વારા ઇન્ટરવ્યુ લેવામાં આવતું હોય, કોમ્પ્લેક્સ ધ સ્કીપ પેટર્ન્સ, randomizations of the questions is eliminate to eliminate the ordered bias can be easily accommodated. તો આની અંદર જટિલ પ્રશ્નો જેને સ્કીપ કરી શકાય, રેન્ડમ ક્વેશ્ચન પૂછી શકાય, બરાબર છે, એ અને આ બધી વસ્તુ કરી શકાય છે. શેના માટે? ટુ એલિમિનેટ ધ ઓર્ડર બાઇસ, એનો ક્રમ આગળ પાછળ કરી શકાય છે, એની જે ખામી દૂર કરી શકાય છે. એન્ડ કેન બી ઇઝીલી એકોમોડેટ, અને સરળતાથી મેળવી પણ શકાય છે. ઇન્ટરનેટ ક્વેશ્ચનરી શેર મેની ઓફ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ CAPI. બરાબર છે, ઇન્ટરનેટ પ્રશ્નો જે છે એ પણ કેટલીક વખત વધારે સારી સગવડ આપે છે. બટ ધ ઈમેલ ક્વેશ્ચનરીઝ હેવ ટુ બી સિમ્પલિયર. પણ ઈમેલ ક્વેશ્ચન વધારે સરળ બની જાય છે. ત્યાર પછી આપણને આપેલું છે કે ક્વેશ્ચનરીઝ ડિઝાઇન ફોર ધ પર્સનલ એન્ડ ધ ટેલિફોન ઇન્ટરવ્યુ શુડ બી ઇન અ કન્વર્ઝેશન સ્ટાઇલ. બરાબર, કન્વર્ઝેશન સ્ટાઇલમાં જે રીતે વાતચીત થતી હોય એવી તેની ડિઝાઇન કરવામાં આવે છે. ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન કન્ટેન્ટ, વ્યક્તિગત પ્રશ્નો જ્યારે પૂછવામાં આવે ત્યારે, બરાબર, એમાં કઈ કઈ વસ્તુ હોવી જોઈએ. વન્સ ઇન્ફોર્મેશન નીડેડ ઇન ધ સ્પેસિફિક એન્ડ ધ ટાઈપ ઓફ ઇન્ટરવ્યુ મેથડ ડિસાઇડેડ, એક વખત માહિતી ચોક્કસ મેળવાઈ જાય અને ઇન્ટરવ્યુ મેથડ નક્કી થઈ જાય, ધ નેક્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ડિટરમાઇન ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન કન્ટેન્ટ. દેટ ઇઝ વોટ ટુ ઇન્ક્લુડ ઇન ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન્સ, વ્યક્તિગત પ્રશ્નોમાં કઈ વસ્તુનો સમાવેશ કરો. એવરી ક્વેશ્ચન શુડ કોન્ટ્રીબ્યુટ ટુ ધ ઇન્ફોર્મેશન નીડેડ. જે માહિતી જોઈતી હોય દરેક પ્રશ્નનો એમાંનો ફાળો હોય છે. ટુ સર્વ ધ સમ સ્પેસિફિક પર્પઝ, જેથી ચોક્કસ હેતુઓ સિદ્ધ કરી શકાય, ચોક્કસ હેતુ માટે. It is useful to ask some natural questions as a beginning to establish the involvement and report when the topic is sensitive and controversial. બરાબર છે, એટલે કેટલીક વખત તટસ્થ અને સામાન્ય પ્રશ્ન પૂછવામાં આવે શરૂઆતમાં, જેથી વ્યક્તિનું ઇન્વોલ્વમેન્ટ રહી શકાય અને રિપોર્ટ મેળવી શકાય. એન્ડ રિપોર્ટ, જ્યારે રિપોર્ટ તૈયાર કરવાના હોય ત્યારે સેન્સિટિવ્સ એટલે અતિ મહત્વની વસ્તુઓ અથવા વિરોધાભાસ ઊભો થઈ શકતો હોય, કોન્ટ્રાવર્શિયલ ઇસ્યુઝ હોય, ટોપિક હોય, એની પર રિપોર્ટ કરી શકાય છે. સમટાઇમ્સ સેવરલ ક્વેશ્ચન્સ આર નીડેડ ટુ બી ઓબ્ટેન ધ રિક્વાયર્ડ ઇન્ફોર્મેશન. કેટલીક વખત એક જ માહિતી મેળવવા માટે તમારે ઘણા બધા પ્રશ્નો પૂછવા પડે છે. It is an unambiguous manner, in an unambiguous manner. That is, do you think the Coca-Cola is tasty and the refreshing soft drinks? It's an incorrect way. બરાબર છે, એને અનએમ્બિશિયસ હોવું જોઈએ કે ભાઈ કોકોકોલા ટેસ્ટી અને રિફ્રેશિંગ સોફ્ટ ડ્રિંક છે, તમે માનો છો? આન્સર ઇઝ યસ, એન્ડ ધ આન્સર વિલ બી પ્રિઝ્યુમ વિલ બી ક્લિયર, તે સ્પષ્ટ હોય. બટ વોટ ઇફ આન્સર ઇઝ નો, ને જો પ્રશ્નનો જવાબ ના હોય તો તમે શું કરો? સચ ક્વેશ્ચન ઇઝ કોલ્ડ એઝ ડબલ બેરલ ક્વેશ્ચન. આવા પ્રશ્નને ડબલ બેરલ ક્વેશ્ચન કહેવામાં આવે છે. એમ્બિજિયસલી ટુ ડિસ્ટિંક્ટ ક્વેશ્ચન શુડ બી આસ્ક. એના માટે તમારે બે પ્રશ્ન પૂછવા જોઈએ. Do you think Coca-Cola is tasty soft drink? And do you think the Coca-Cola is refreshing soft drink? This is correct way. આ યોગ્ય પદ્ધતિ છે. Multiple questions embedded in a single questions are the why questions. Why થી શરૂ થતા જે પ્રશ્નો જે છે એ મલ્ટિપલ એકથી વધારે પ્રશ્નોનો સમાવેશ કરી લે છે. That is, why do you shop at night town? બરાબર છે, નાઇટ ટાઉનમાં તમે કેમ ખરીદી કરો છો? And what do you like about the night town as compared to the other store? બરાબર, નાઇટ ટાઉનમાંથી તમે ખરીદી કરો છો એની સામે વોટ ડુ લાઈક, તમને એમાં શું ગમે છે બીજા સ્ટોરમાં ખરીદી કરવા પર? હાઉ ડીડ યુ ફર્સ્ટ હેપન ટુ શોપ ઇન નાઇટ ટાઉન? ધીસ ઇઝ અ ઇનકરેક્ટ વે. આ રીતે પ્રશ્ન પૂછવો અયોગ્ય છે. એની જગ્યા પર મોસ્ટ વાય ધ ક્વેશ્ચન્સ ઇન્વોલ્વ્સ ટુ આસ્પેક્ટ્સ. એની અંદર બે બાબતો હોય. એટ્રીબ્યુટ ઓફ ધ પ્રોડક્ટ, એટલે કે વસ્તુનો વિશે જાણકારી હોઈ શકે, એન્ડ ઇન્ફ્લુઅન્સ લીડિંગ ધ નોલેજ ઓફ ઇટ, અને એના પરનું જ્ઞાન હોઈ શકે છે. ઓવરકમ ધ ઇનએબિલિટી ટુ આન્સર. બરાબર છે, જે રિસ્પોન્ડન્સ છે એ કદાચ કેટલીક વખત કોઈ વસ્તુના જવાબ આપવા માટે ઇનએબલ હોય છે, એટલે કે અશક્તિમાન હોય છે. બરાબર, તેમાંથી બહાર આવે. Researchers should not assume that the respondents can provide the accurate answer to all the questions. એ ચોક્કસ રીતે રિસ્પોન્ડન્ટ બધા જ પ્રશ્નો જવાબ સાચા આપશે અથવા તો યોગ્ય રીતે આપશે, એ માનવું ખોટું છે.
એવું ધારી નહીં લેવું જોઈએ. The researcher should be attempt to overcome the respondent's inability to answer. એની જે અસક્ષમતા છે જવાબ આપવાની એમાંથી બહાર આવવું જોઈએ. Certain factors limit the respondent's ability to provide the information. કેટલાક પરિબળ છે કે જે એને માહિતી આપતા અટકાવે છે. The respondents may not be informed એને પહેલેથી માહિતી ના હોય, may not be remember એને યાદ ના હોય, or may be unable to articulate a certain type of response અથવા તો ચોક્કસ પ્રકારનો રિસ્પોન્સ આપવા માટે એ તૈયાર ના હોય. Is the respondents informed? Respondents informed એને જો માહિતી આપે કે પહેલાથી જાણ કરવી જોઈએ. The respondents are often asked about the topic on which they are not informed. બરાબર, respondents are often asked કે ઘણી બધી વખત કહે છે કે about topic on which they are not informed કે એના વિશે માહિતી નથી. That is, a husband may not be informed about the monthly expense for grocery. બરાબર છે, એને મહિનાનો જે રાશનનો પણ ખર્ચો છે એના વિશે કદાચ એને ના પણ ખબર હોય. The researcher has shown that the respondents will often answer the question even though they are ununiform. They are uniform. બરાબર છે, એ કેટલીક વખત યુનિફોર્મ એના માટે યોગ્ય હોય છતાં પણ કેટલીક વખત પ્રશ્નો જવાબ નથી અપાતા. Can the respondents remember? શું એ યાદ રાખી શકે છે? તો consumers and particularly the poor at the remembering the quantities of the product consumed. કન્ઝ્યુમર્સ ગ્રાહકો છે એ વસ્તુમાં થોડી ઓછી લાયકાત ધરાવે છે અથવા તો પર્ટિક્યુલરલી પુઅર એ લોકો પાસે ઓછી માહિતી હોય છે. રિમેમ્બરિંગ ધ ક્વોન્ટિટીઝ ઓફ ધ પ્રોડક્ટ કન્ઝ્યુમ કે તમે કેટલી વસ્તુઓ વાપરી છે. ધ ઇનએબિલિટી ટુ રિમેમ્બર લીડ્સ ટુ ધ એરર ઓફ ઓમિશન એમાં ભૂલાઈ જઈ શકે છે. ટેલિસ્કોપિંગ એન્ડ ધ ક્રિએશન. ટેલિસ્કોપિંગ અને ક્રિએશન એક પ્રકારની અલગ પદ્ધતિ છે કે જેની મદદથી પણ આપણે કેટલીક વયથી આપણે ટેલિસ્કોપ કરી શકતા હોય, દૂરથી જોઈ શકતા હોય, સમજી શકતા હોય, પણ ગણતરી ના કરી શકતા હોય. Omission is an inability to recall an event that actually took place. કેટલીક વખત વાસ્તવિક સ્વરૂપમાં જ્યાં આગળ એક ઘટના બની હોય, બરાબર છે, એને યાદ કરવી પણ મુશ્કેલ બનતી હોય. The telescoping take place when the individual telescope or the compress the time by remembering the event. એ ઘટના યાદ કરવા માટે એ કમ્પ્રેસ કરીને એને કહેતા હોય as occurring more recently than it is actually occurred. બરાબર છે, જ્યારે બની હોય એના કરતાં વધારે રિસેન્ટ એટલે કે પ્રવર્તમાન હોય છે. ત્યાર પછી આપણને ઉલ્લેખ આપે છે કે the creation error take place when a respondents remember an event that did not actually occur. એવી વસ્તુ પણ હોય છે કે કેટલીક વખત એને એવી કોઈ ઘટના બની જ નથી હોતી પણ એક તુક્કો મારીને એને યાદ છે અથવા તો એ રિમેમ્બર્સ એને યાદ છે એવું દર્શાવવામાં આવે. The ability to remember an event is an influenced by the event itself. જે event જે કર્યું કે ability to remember an event, તો તમે ઇવેન્ટ ક્યારે યાદ હોઈ શકે જ્યારે ઇવેન્ટ ઇટસેલ્ફ એટલે એ ઇવેન્ટ બની હોય એન્ડ ધ ટાઈમ લેપ્સ સિન્સ ધ ઇવેન્ટ્સ, જે સમયગાળો પૂરો થઈ ગયો હોય એટલે કે ઇવેન્ટ પૂરી થઈ ગઈ હોય and the presence and absence of the events that would be a aid memory. અને એની કઈ કઈ વસ્તુઓ યાદ હોવી ને કઈ કઈ વસ્તુ ભૂલાઈ જવી, absence of event. Choosing question structure. A question may be the unstructured or structured. પ્રશ્નોત્તરી ગોઠવેલી પણ હોઈ શકે, ગોઠવ્યા વગરની પણ હોઈ શકે. Unstructured questions એટલે કે બિન ગોઠવાયેલી. The unstructured questions are open-ended questions. એ open-ended questions હોય છે that the respondents answer in the one words. એટલે કે એક જ શબ્દમાં જવાબ આપી શકે છે. There are also referred as a free response to free answer questions. A free response to the free answer question પણ કહી શકાય છે. The following are the some of the examples. કેટલાક ઉદાહરણ આપે છે. What is your occupation? What do you think? એટલે કે તમારો વ્યવસાય શું છે? What do you think the people who patronize discount department store? બરાબર છે કે ડિસ્કાઉન્ટ ડિપાર્ટમેન્ટ સ્ટોરને પસંદ કરતા હોય છે એના માટેનું તમારું શું માનવું છે? What do you favorite the political figure? Political figure તમારી સૌથી યોગ્ય કઈ છે? આના એડવાન્ટેજ છે કે ઓપન એન્ડેડ ક્વેશ્ચન્સ enables the respondents to express a general attitude. આમાં general attitude એને દર્શાવવાનો હોય છે an opinion that can help the researcher to interpret their response to structured question. ଯଦି structured question માં એના આધારે પ્રશ્ન પૂછી શકાય. Unstructured question have the much less biasing influence on the response than the structured questions. Structured questions કરતા
જે અનસ્ટ્રક્ચર ક્વેશ્ચન છે હેવ મચ લેસ બાઇઝિંગ, એમાં પક્ષપાત અથવા તો એમાં ખામી ઓછી હોય છે. Respondents are the free to express any view. Respondents પોતાનો અભિપ્રાય કોઈ પણ રીતે રજૂ કરી શકે છે. And this comment, their comments and the explanations can be provided the rich insight. તમે એ માહિતીના ડીપ સુધી પહોંચી શકો છો અને અગત્યની મહત્વની માહિતી મળે છે. Disadvantages શું છે? The principal disadvantage is that the potential for the interview bias is high. બરાબર છે, એની પોટેન્શિયલિટી જે છે એ ઇન્ટરવ્યુની એ કદાચ વધારેની બાઇસ પક્ષપાત વધારે હોઈ શકે. Unstructured questions are not suitable for the self and computerized administration. Self administration કે computerized administrationમાં આ પદ્ધતિ યોગ્ય નથી. The coding of the respondents is costly. એને કોડ કરવું કેટલીક વખત મોંઘું બની જાય છે and time consuming, સમય પણ લાગે છે. And the coding procedure requires the summarizing the response in a formal useful of the data analysis. એ ડેટા એનાલિસિસ માટે કેટલીક વખત અયોગ્ય છે. And interpretation and can be extensive. બરાબર, એનું એનાલિસિસ છે, ઇન્ટરપ્રિટેશન છે, તો એ થોડું કેટલીક વખત એક્સટેન્સિવ, વધુ લંબાણપૂર્વક થઈ જાય છે અને વધારે સમય લાગી જાય છે. સ્ટ્રક્ચર ક્વેશ્ચન્સ આપેલા છે. તો સ્ટ્રક્ચર ક્વેશ્ચન્સ આપેલા છે એમાં શું લખ્યું છે કે સ્ટ્રક્ચર ક્વેશ્ચન સ્પેસિફાય ધ સેટ ઓફ ધ રિસ્પોન્સ ઓલ્ટરનેટિવ્સ એન્ડ ધ રિસ્પોન્સ ફોર્મેટ, અને રિસ્પોન્સ ફોર્મેટમાં ગોઠવેલું હોય છે. સ્ટ્રક્ચર ક્વેશ્ચન મે બી ધ મલ્ટિપલ ચોઇસ, એ મલ્ટિપલ ચોઇસ એમસીક્યુ ટાઈપ પણ હોઈ શકે છે, અથવા તો પછી ડિસ્ચમોટિયસ ઓફ ધ સ્કેલ્સ, અને ડિસ્ચમોટિયસ સ્કેલમાં પણ ગોઠવેલું હોઈ શકે છે. તો મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનનો ટોપિક જે આપેલો છે એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. બાય.